નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં મિત્રો આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાનનો પાઠ 3 રેસાથી કાપડ સુધીનો અભ્યાસ કરવાનો છે। મિત્રો આ વિડીયો આપણે સ્વાધ્યાય પોથીમાંથી પ્રશ્ન જવાબ સ્વરૂપે જોવાના છીએ। પાર્ટ 1 છે આમનો। આજના વિડીયોમાં આપણે 1 થી 3 પ્રશ્નો જોવાના છીએ। મિત્રો પ્રશ્ન જવાબ સ્વરૂપે શું કામ તો કે ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્ન જવાબ વ્યવસ્થિત રીતે એકદમ સમજાઈ જાય તથા કોમ્પિટિટિવ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી થાય એના માટે મિત્રો આપણે પ્રશ્ન જવાબ સ્વરૂપે આ વિડીયો જોઈએ છીએ અને એનસીઈઆરટીના નવા પાઠ્યક્રમ મુજબ જ છે। મિત્રો ચાલુ કરતાં પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઇક કરજો તથા તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી તમે શેર કરી શકો છો। ચાલુ કરીએ। મિત્રો આપની સમક્ષ આવી ચૂક્યો છે આ પાઠ 3। મિત્રો રેસાથી કાપડ સુધી એટલે શું તો કે ફાઇબર ટુ ફેબ્રિક। મિત્રો નામ ઉપરથી જ ખબર પડે કે ગમે તે કાપડ હોય એના સૌ પ્રથમ રેસા બનાવવામાં આવે। આ રેસાને વણીને મિત્રો કાપડ બનાવવામાં આવે છે। વણીને અથવા તો ગૂંથીને બે પ્રકાર હોય કાપડ બનાવવાના, એક તો વણાટ સ્વરૂપે અને એક તો ગૂંથણ સ્વરૂપે। બંનેમાં ફરક શું તો કે વણાટમાં એક કરતાં વધારે દોરાનો ઉપયોગ કરવામાં આવે, ગૂંથણમાં એક જ દોરાને ગૂંથીને ખબર હોય તો સ્વેટર બનાવતા હોય, એક જ દોરાને ગૂંથી અને સ્વેટર બનાવવામાં આવતું હોય છે। એ આગળ આપણે વ્યવસ્થિત સમજશું। ચાલો આપણે MCQ સૌપ્રથમ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એટલે કે વૈકલ્પિક પ્રશ્નો જોઈએ। પહેલું છે કયા પ્રાણીનું ઊન તિબેટ અને લદ્દાખમાં વધુ પ્રચલિત છે એટલે કે વધારે મળે છે તો કે મિત્રો યાક પ્રાણીનો ઊંટ છે એ તિબેટ અને લદ્દાખમાં વધુ પ્રચલિત એટલે કે મળે છે। ક્યાંના પહાડી ક્ષેત્રોમાંથી મળતી અંગોરા બકરીમાંથી ઊન મળે છે। મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી કે અંગોરા બકરી ક્યાં જોવા મળે છે તો કે જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે। અંગોરા બકરીનો ઉપયોગ શું તો કે ઊન મેળવવામાં ઉપયોગ થાય છે। ત્યારબાદ દક્ષિણ અમેરિકામાં કયા પ્રાણીઓમાંથી ઊન પ્રાપ્ત કરવામાં આવે છે તો કે મિત્રો દક્ષિણ અમેરિકામાં અલ્પાકા અને લામા નામના પ્રાણીમાંથી ઊન મેળવવામાં આવે છે। નામ યાદ રાખજો મિત્રો, અલ્પાકા અને લામા। સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછે કે અલ્પાકા અને લામા તે શું છે, નીચે ઓપ્શન આપેલા હોય તેમાંથી આપણે સિલેક્ટ કરવાનું હોય કે તે પ્રાણીઓમાંથી ઊન પ્રાપ્ત કરવામાં આવે છે અથવા તો એ પ્રાણીઓ ક્યાં જોવા મળે છે તો કે આપણે લખવાનું દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે, જે આપણને ખ્યાલ રહેવું જોઈએ। ત્યારબાદ ચોથું છે ઊનના રેસા શાના બનેલા હોય છે તો મિત્રો ઊનના રેસા છે એ પ્રોટીનના બનેલા હોય। યાદ રાખજો મિત્રો, ઊનના રેસા પ્રોટીનમાં બનેલા હોય। તમામ ઝીણી વસ્તુ દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે। પાંચમો પ્રશ્ન રેશમના પતંગિયાના જીવનચક્રની ઈંડા પછીની અવસ્થા કઈ છે? રેશમના પતંગિયા હોય એમનું જીવનચક્ર આપણે છેલ્લો પાઠ, આ જે વિડીયોની સિરીઝ છે આ પાર્ટ 1 છે, એમાંથી પાર્ટ 3 છે એનો પણ છેલ્લો પ્રશ્ન, એમાં આખું જીવનચક્ર આપણે જોઈશું। તો મિત્રો એમાં જોઈ રેશમના પતંગિયાનું જીવનચક્રની ઈંડા પછીની અવસ્થા હોય છે ડીમ્બ। પહેલાં ઈંડા હોય પછી ત્યારબાદ ડીમ્બ થાય। તે આખી જીવનચક્રનો વ્યક્ત હું તમને વ્યવસ્થિત સમજાવીશ છેલ્લા પ્રશ્નમાં। છઠ્ઠો પ્રશ્ન છે રેશમ મેળવવા માટે રેશમના કીડા ઉછેરવાના ઉદ્યોગને શું કહે છે તો કે મિત્રો સેરીકલ્ચર કહીએ। રેશમના કીડા ઉછેરવાના ઉદ્યોગને શું કહેવામાં આવે? સેરીકલ્ચર કહે છે। નીચેનામાંથી કયા રેસા બળે છે ત્યારે વાળ બળતા હોય તેવી વાસ આવે છે તો કે મિત્રો ઊન બળે ત્યારે વાળ બળે તેવી વાસ આવે છે। ત્યારબાદ ટસર એ શાની જાત છે? ટસર એ શાની જાત છે તો કે રેશમની। મિત્રો છે ને પ્રશ્ન નવીન ન સમજાતો હોય, ન આવડતો હોય એવો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને એવો ન આવડે, પૂછી નાખે ટસર શાની જાત છે, ભલભલાના રૂવાડા ઊભા થઈ જાય, નીચે આ જ ઓપ્શન હોય રેશમ, ઊન, સૂતર, શણ, પરંતુ આપણને ખ્યાલ આવી જોઈએ કે રેશમની જાત છે। રેશમના તાર કાઢ્યા પછી તેમાંથી દોરો કે પાતળા વણેલા તાર બનાવવાની પ્રક્રિયાને શું કહે છે તો કે મિત્રો દોરો કે પાતળા વણેલા તાર બનાવવાની પ્રક્રિયાને રીલિંગ પ્રક્રિયા કહે। રેશમના તાર હોય મિત્રો એને વણે, તાર ઝીણા તાર ભેગા કરી અને એકદમ વાળવામાં આવે એટલે કે વણે। તમે ઓલું સાદો આપણે દોરાની રીલ હોય એમાં દોરાનું નિરીક્ષણ કરજો મિત્રો, દોરાને તમે બિલોડી કાચ વડે જોશો તો એમાં ઘણા બધા ઝીણા દોરાને વાળી અને એક એવો જાડો દોરો બનાવેલો હોય છે, તમે જોઈ શકો છો મિત્રો, એને આપણે રીલિંગ પ્રક્રિયા કહે છે। ત્યારબાદ જોઈએ આપણે નીચેના પ્રશ્નના માત્ર ઉત્તર લખો, ખાલી એક શબ્દમાં જવાબ લખવાના છે। રેશમના પતંગિયાના જીવનચક્રની કઈ અવસ્થા રેશમના તાર મેળવવા માટે અગત્યની છે તો કે કોશેટો। મેં કીધું તેમ આ પાઠના છેલ્લા પ્રશ્નમાં જોઈશું। બીજું
આ પાઠ એટલે કે પાઠ ત્રીજાના રેસાથી કાપડ સુધી એના છેલ્લા પ્રશ્નમાં મિત્રો આપણે જોઈશું. આ પાઠની વાત નથી કરતો, પરંતુ પાઠની વાત કરું છું. ત્યારબાદ રેશમના કીડાનો ખોરાક શું છે? તો કે શેતુરના પાન. મિત્રો રેશમના કીડા છે એ શેતુરના પાન ઉપર જોવા મળે. શેતુર નામનું વૃક્ષ હોય. મિત્રો આ શેતુરના પાન ખાઈને તે રેશમના કીડા ધીમે ધીમે મોટા થતા જાય છે. જેટલા તે ખોરાક ખાય એવી રીતના એ મોટા થતા જાય. આપણે ગેમ ઓલી રહીમાં હોય સાપવાળી, જેમ સાપ ઓલું જે બોલ્સ જેવું હોય તે ખાતું જાય, એમ સાપ મોટો થતો જાય, તેવી રીતના બધું રેશમના કીડામાં પણ એવું જ હોય. શેતુરના પાન જેમ જેમ ખાય ને તેમ તેમ તે મોટું થતું જતું હોય છે. રેશમના ઉદ્યોગની પ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ હતી? તો કે ચીનમાં. મિત્રો રેશમના કીડાની પ્રથમ શરૂઆત ચીનમાં થઈ હતી. ચીનના લોકો મિત્રો બીજે ક્યાંય એવી રીતના રેશમના કીડાની વસ્તુની વાત ન પહોંચે તેના માટે સંતાડીના ઉદ્યોગ કરતા. પરંતુ બીજા અમુક માણસો ત્યાંથી બાંબુ એટલે કે વાંસની અંદર રેશમના કીડા છાનમૂના બીજા દેશમાં લઈ ગયા અને ત્યાં પર રેશમ ઉદ્યોગ શરૂ કર્યો. આવી રીતના આખી દુનિયામાં મિત્રો રેશમ ઉદ્યોગ પ્રચલિત થઈ ગયો, પ્રખ્યાત થઈ ગયો. ત્યારબાદ આપણે જોઈ રેશમના કીડાને ઉછેર અને સંવર્ધનને શું કહે છે? તો કે સેરીકલ્ચર. આપણે વૈકલ્પિક પ્રશ્નોમાં જોયું તેમ કુદરતી રેશમને બાળવાથી કેવી વાસ આવે છે? તો કે વાળ બળતા હોય તેવી ગંધ આવે છે, વાળ બળવાની ગંધ આવે છે. શેતુરનું વૈજ્ઞાનિક નામ શું છે? મેં તો શેતુર નામનું વૃક્ષ કીધું તો એમના પાંદડા ખાય. એમનું વૈજ્ઞાનિક નામ છે મોરસ આલ્બા. શું? તો કે મોરસ આલ્બા. ખૂબ જ અગત્યનો એવો પ્રશ્ન છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 3 જોઈએ. એક વાક્યમાં ઉત્તર લખવાના છે. ભારતમાં કયા પ્રાણીઓના શરીર પરના વાળમાંથી ઊન મેળવવામાં આવે છે? મિત્રો આ બધા પ્રશ્નો છે એક વાક્યમાં. કોમ્પિટિટિવ એક્ઝામમાં તો વૈકલ્પિક સ્વરૂપે જોવા મળે, પરંતુ મિત્રો એક વાક્યમાંથી ઘણા બધા વૈકલ્પિક પ્રશ્નો આપણે જાતે બનાવવાના. આ પ્રશ્ન તમે પાકા કરી લ્યો, આ આખું વ્યવસ્થિત સમજી લ્યો સ્વાધ્યાય પોથીમાંથી, તો મિત્રો તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પાઠમાંથી ગમે તેવો પ્રશ્ન પૂછવામાં આવે તે તમે જાતે કહી દો, જાતે તમને આવડી જાય. જોઈએ આપણે ભારતમાં કયા પ્રાણીઓના શરીર પર વાળમાંથી ઊન મેળવવામાં આવે છે? તો કે બકરી, યાક અને ઊંટના વાળમાંથી ઊન મેળવવામાં આવે છે. સાવ સહેલો અને સરળ પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 2 છે. ઘેટાની ભારતીય પ્રજાતિના 3 નામ આપો. તો કે ઘેટાની ભારતીય પ્રજાતિના નામ તો કે લોહી, બાખરવાડ અને પાટણવાળી છે. ફરી પાછું એકવાર કહી દઉં તો કે ઘેટાની ભારતીય પ્રજાતિના નામ તો કે લોહી, બાખરવાડ અને પાટણવાળી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન. રેશમના કીડાના જીવનચક્રની અવસ્થાઓ જણાવો. મિત્રો રેશમનું કીડું હોય એનું સૌપ્રથમ અવસ્થા હોય ઈંડું બને, એમાંથી ડીંભ એટલે કે ઈયળ બને, ઈયળમાંથી મિત્રો પ્યુપા થાય, એમાંથી રેશમનું પતંગિયું બને અને આ રેશમનું પતંગિયું છે એ રેશા આપે અને એમાંથી મિત્રો કાપડ બનાવવામાં આવે. ચોથો પ્રશ્ન જોઈ. ઊન આપતા પ્રાણીઓના શરીર પરના ઘટ્ટવાળને શું કહે છે? તો કે ઊન આપતા પ્રાણીઓના શરીર પરના ઘટ્ટવાળ પ્રાણીઓને હૂફ પૂરી પાડે છે. હૂફ એટલે કે ગરમી પૂરી પાડે છે. મિત્રો શું કામ ગરમી પૂરી પાડે? તો કે ઊન આપતા પ્રાણી હોય ઝાઝા ભાગે મિત્રો બર્ફીલા પ્રદેશમાં જોવા મળે. બર્ફીલા પ્રદેશમાં ઠંડી ઝાઝી હોય એટલે મિત્રો એમને ઠંડીથી રક્ષણ મેળવવા માટે મિત્રો એમના શરીર પર વાળનું આવરણ હોય છે, જેમને આપણે ઊન કહીએ છીએ. મિત્રો આ ઊન ક્યારે કાઢવામાં આવે? તો કે જ્યારે ઠંડીની સિઝન ન હોય એટલે કે ગરમીની સિઝન હોય ત્યારે મિત્રો આ ઊનને ટ્રીમર વડે કાપવામાં આવે છે. આ ઊન કાપી લઈએ એમાં પ્રાણીઓને કશો દુખાવો થતો નથી. આપણે વાળ કાપીએ તો આપણને પણ કશો દુખાવો થાય નહીં, તેવી રીતના તેમના વાળ કાપો તો પણ કશો દુખાવો થાય નહીં અને તેઓને કંઈ નુકસાન પણ ન થાય અને તેઓના તે ઊન ફરી પાછું ઉગવા માંડે છે. કાશ્મીરી બકરીઓ વડે મળતું ઊન સામાન્ય રીતે શાને માટે વપરાય છે? તો મિત્રો કાશ્મીરી બકરીમાંથી જે ઊન મળે છે તે ઊન મિત્રો પશ્મિના શાલ બનાવવા માટે વપરાય છે. અહીંયા પશ્મિનો લખ્યું છે પરંતુ આખું આવે પશ્મિના શાલ. પશ્મિના નામની શાલ આવે મિત્રો. આ શાલનો એક પ્રકાર છે તે બનાવવા માટે વપરાય છે. અને મિત્રો આ કાશ્મીરી બકરીનું જે ઊન હોય છે
મિત્રો આ ઊન એકદમ સારી જાતનું ઊન કહેવામાં આવે છે. ત્યારબાદ જો ઘેટાઓના શરીર પરથી તેની પાતળી ચામડી સહિત રૂંવાટીને ઉતારી લેવા છતાં તેને કેમ ઈજા થતી નથી? તો તેમની પાતળી ચામડી સહિત આ રૂંવાટી ઉતારી લે છે, તેમને ઈજા થતી નથી. શું કામ? તો કે તે આમ પ્રશ્નમાં જોઈ તો ઘેટાના શરીર પરની રૂંવાટી અને પાતળી ચામડી નું સૌથી ઉપરનું સ્તર મૃત કોષોનું હોવાથી તે ઉતારી લેવાથી ઈજા થતી નથી. મિત્રો તેમની પાતળી ચામડી અને એમનું ઉપરનું જે સ્તર હોય છે એ મૃત કોષોનું હોય, એટલે કે મરી ગયેલા કોષોનું હોય. એટલે મિત્રો તેને ઉતારી લ્યો તો પણ તેમને કશું ઈજા થતી નથી, કાંઈ ઈજા થતી નથી. BURR એટલે શું? BURR એટલે શું? તો કે ઊનના વાળ સાથે જોવા મળતા નાના નાના રૂંવાટીવાળા તંતુઓ હોય છે, તે વાળમાંથી કાઢી લેવામાં આવે છે, તેને મિત્રો બર કહેવામાં આવે છે. યાદ રાખજો મિત્રો, આવો પ્રશ્ન આ પાઠમાં એક જ વાર આવશે બરનો, આ વખતે આવી ગયો છે. તો કે શું? તો કે ઊનના વાળ સાથે જોવા મળતા નાના નાના રૂંવાટીવાળા તંતુ હોય છે, જેને વાળમાંથી કાઢી લેવામાં આવે છે, જેમને બર કહે છે. ત્યારબાદ રેશમના દોરા કેવી રીતે બનાવવામાં આવે છે? તો કે રેશમના કોશેટોમાંથી રેશમના તારને જુદા પાડી અને તેને લપેટી અને રેશમના દોરા બનાવવામાં આવે છે. મિત્રો અહીંયા આપણા 1 થી 3 પ્રશ્નો આ પાઠના પૂર્ણ થાય છે. મિત્રો આગળના પાઠમાં આપણે પ્રશ્ન નંબર 4 થી આગળ જોઈશું. વિડીયો વધારે લાંબો નથી કરવો, એટલે મિત્રો આપણે અત્યારે આ પાઠ 3 રેસાથી કાપડ સુધી નો પાર્ટ 1 આપણે 1 થી 3 પ્રશ્નોનો રાખીએ. મિત્રો જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તથા કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બુબઈ જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ. કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી